હાલમાં તો જે આદિવાસી જે જવાન જેમ તો બધા મજામાં અત્યારના લગભગ 1 વાગ્યા આવ્યો છે. હજી 1 તો નથી વાગ્યા, 10-15 મિનિટની કદાચ આગા પાછી હશે. પણ અત્યારનો વરસાદ અદ્ભુત વરસાદ છે. આજનો સવારનો વરસાદ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો અહીંયા વરસાદ જ નકરો વરસાદ, અદ્ભુત વરસાદ છે. અત્યારે થોડો કમ થયો છે, પછી થોડા સમય પછી આગળ બહુ વરસાદ આવ્યો હતો. તો જોઈ શકો, આ તમને ખાસ ના જોવા મળે, પણ અહીંથી તમને હું બતાવું છું. જોઈ શકો, જે પાણી પડે એ તો આપણે દેખાય. જોઈ શકો, ખતરનાક આજે વરસાદ પડે છે. તો કાલે બી અમારે વરસાદના કારણે રજા હતી અને આજે બી રજા હતી. તો બહુ જ વરસાદ પડ્યો મિત્રો. તો વરસાદમાં કોણ લઈ જાય કામ પર બી, એટલે રજા છે. અને કંઈક અત્યારે વરસાદમાં આવો માહોલ છે. જોઈ શકો તમે, બહુ મસ્ત ખતરનાક વરસાદ દેખાય છે. અંદર તમને દેખાતો થશે મિત્રો. તો ચાલો બ્લોગમાં એન્ડ સુધી જોતા રહેજો અને બ્લોગમાં બહુ મજા આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને આવા નવા હવે બ્લોગ આવતા રહેશે. તો એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો જોઈ શકો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને બહુ ભારે વરસાદ પડ્યો છે. જો તમને બતાવું તો જોઈ શકો, આ વરસાદ બહુ પડે છે. આપણે અંદર મકાનમાં રહી જઈએ અને ચાલો બાજુ બહાર જઈને તમને બધા વરસાદ કેવો પડે તો જોઈ શકો તમે. અહીંયા આપણે બહાર આવી ગયા છે. ઠેઠ બહાર તો નથી, જોઈ શકો વરસાદ બહુ જ પડે છે મિત્રો. એના કારણથી આજે 2 દિવસ થઈ રજા બી પડી ગઈ છે કામ ના મળવાથી. જો આ બાજુ કેટલો મસ્ત જબરદસ્ત વરસાદ પડે. અત્યારે થોડો આમ ઓછો છે, વધારે નથી પડ્યો. જો આટલો તો ચાલુ છે, ઓછો થઈ ગયો છે અને કે વધારે પડતો હતો. જો વરસાદ પડવાથી કેટલા લોકો ડૂબી ગયા, કામ ના મળે એટલે. તો ચાલો નવી મિત્રો. અત્યારે 7:20 થાય છે અને અત્યારનું વાતાવરણ કેવું છે જોઈ શકો તમે. આ 7:20નું વાતાવરણ આવું છે કંઈક, અને મસ્ત છે. અત્યારે વરસાદ રોકાયો છે, એક છાંટો પણ નથી પડતો. તો આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. અને આજે આપણે આખો બ્લોગ અહીંનો જ છે, કંઈ બહારનો બ્લોગ નથી બનાવ્યો, બરાબર. તો કંઈ વાંધો નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. અને આજનો બ્લોગ બહુ મોટો બી નથી, નાનો બ્લોગ છે. અને આ કંઈક આવા રસ્તા છે અહીંયાની સોસાયટીમાં અંદર. જોઈ શકો, આ સીસી રોડ છે અને આવો કંઈક મકાન સિવાય મિત્રો. જોઈ શકો, આવા મકાન છે. તો ચાલો આજનો બ્લોગ આટલો છે. હવે આપણે જમવાનું બનાવે છે તો જમી લઈએ અને નીકળીએ. આજે 2 દિવસથી રજા હતી. તો ચલો, ગુડ નાઇટ. જય આદિવાસી, જય જોહાર.